भारत माता की, भारत माता की। ताड़केश्वर महादेव ने, ताड़केश्वर महादेव ने। आप सौ मारा वाला आदिवासी भाई बहनों ने, आ विस्ताરના આગેવાનોને આટલી વિશાળ સંખ્યામાં અમને બધાને આશીર્વાદ આપવા માટે આવ્યા એ બદલ આપનો આભાર, આપને અભિનંદન। ભાઈઓ બહેનો, ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં વિકાસનો ઉત્સવ અવિરત ચાલી રહ્યો છે અને હવે લોકતંત્રના ઉત્સવના આજે મંડાણ થઈ રહ્યા છે। મારે ગુજરાત ભારતીય જનતા પાર્ટીના આગેવાનોનો આભાર માનવો છે, કારણ આજે ચૂંટણી જાહેર થયા પછી ચૂંટણી પ્રચારનો મારો પહેલો કાર્યક્રમ आदिवासी भाई बहनों वच्चे राख्यो छे, एनो मने आनंद छे। कारण मारे माटे ए फॉर आदिवासी, मारी एबीसीडी शुरू थाय, ए फॉर आदिवासी। अने एटले मारे माटे अत्यंत सौभाग्यनी पण छे के मारी चूंटणीनी पहली सभा मारा आदिवासी भाई बहनों ना आशीर्वाद लईने शुरुआत थई रही है। भाइयों बहनों, तमे कोई ने पण पूछो, हमने दिल्ली में जे वावड़ आवे ए पण ए ज आवे के भाई गुजरातना लोकोए तो फरी एक बार भाजपनी सरकार बनाववानुं मन बनावी लीधुं छे। भाजपनी सरकार बनाववानुं मन बनावी लीधुं छे એટલું જ નહીં, જૂના બધા રેકોર્ડ તોડવાનું મન બનાવી લીધું છે। અને આ ચૂંટણીમાં ગુજરાત ભાજપ મારી પાસે જેટલો સમય માંગશે એટલો હું આપીશ। અને હું મારા જ રેકોર્ડ તોડવા માંગુ છું આ વખતે। तो मने मारा रेकॉर्ड तोड़वा में तमे बधा मदद करशो भाईओ? आखू गुजरात मदद करशे? उमरगाम थी अंबाजी आखो आदिवासी पट्टो मदद करशे? आ वखते मारे मारा ज बधा रेकॉर्ड तोड़वा छे भाई। नरेंद्र करता भूपेन्द्रना रेकॉर्ड जोरदार होवा जोईए, एना माटे मारे काम करवू छे। भाईओ बहनों, देश ज नहीं दुनिया में कदाच निरंतर आटलो बधो विश्वास वधतो जाए, जन समर्थन मळतुं जाए अने नवी नवी पेढ़ी आवती जाए। नहीं तो राजकारण में एकनी एक पेढ़ी वर्षों सुधी चाल्या करे। भारतीय जनता पार्टी सतत सतत नवा लोकोने आगळ करी रही छे। भाईओ, आ वखते पण गुजरातनी अंदर जनता जनार्दन भारतीय जनता पार्टी नो विजय बावटो लईने निकળી पड़ी छे। अने आ चूंटणी भाजप नथी लड़तुं भाई, आ चूंटणी न भूपेन्द्र लड़े छे न नरेंद्र लड़े छे। आ चूंटणी तो मारा गुजरातना वाला भाईओ बहनों लड़े छे। वारंवार भाजप वारंवार भाजप आज संकल्प लईने चालीए छे। भाईओ बहनों, अमारुं सौभाग्य छे कि गुजरातनी मारी पहली चूंटणी सभा आदिवासी विस्तारथी शरू थाय अने ए पाછી महादेवना धाममांथी शरू थाय। कारण के काशीमां हूँ एमपी महादेवना आशीर्वाद लईने एमपी बन्यो ने बजा तमे बधाए पीएम बनावी दीधो। भाइयों बहनों,
આ વિસ્તાર મારા માટે નવો નથી. અહીંના ક્ષેત્રમાં વર્ષો સુધી અહીંયા રહીને પ્રવાસો કર્યા. આપ લોકોની વચ્ચે રહીને ઘણું બધું શીખવાનું મળ્યું મને. અને અમારું ધરમપુર, અમારું સિદુંબર, અને મને આનંદ થયો. હમણાં મને અમારા રમતુભાઈ મળ્યા. રમતુભાઈનું બેજડા ધરમપુરના જંગલોમાં સાયકલ પર ફરતા હતા. આજે બહુ ઘણા સમય પછી મળ્યા રમતુભાઈ આપણા. કેટલો આનંદ થાય. વર્ષો પછી એ બધા સાથીઓ જેમની વચ્ચે સાયકલ પર ફરીને કામ કર્યું હોય, સિદુંબર અવારનવાર મને જવાનું ગમે, અને વનરાયની વચ્ચે રહેવાનું, ને નદીનું ઝરણું નાનકડું ચાલતું હોય ને બાપુડી, આ બધા મળે એટલે બધું યાદ આવી જાય. ભાઈઓ બહેનો, આપણે ગુજરાતના લોકો એવા છીએ કે જે ખભે ખભો મિલાવીને સાથે રહીને સંપૂર્ણ ગુજરાતનો વિકાસ કરીએ, સમાજનો વિકાસ કરીએ, એવો આપણા માટે અવસર છે. અને એમાં આપણે ક્યારેય પાછી પાણી નથી કરતા. ભાઈઓ, આપણી સમાજ સેવાની એક સમૃદ્ધ પરંપરા રહી છે. અને તમે જો આપણા ધરમપુર અનેક રીતે ઓળખાતું રહ્યું છે. કોઈક જમાનામાં ધરમપુર સંગીતની દુનિયામાં ઘણું બધું કામ કરતું હતું. એ મારું ધરમપુર આજકાલ શ્રીમદ રાજચંદ્ર મિશન એના નામથી જાણીતું થઈ ગયું. ભાઈ, ગુજરાતના એક સામાન્ય પરિવારમાં જન્મેલ બાળક મહાત્મા ગાંધી બનાવનાર એ શ્રીમદ રાજચંદ્રજી ગાંધીજીના જીવનમાં મોટી પ્રેરણા રહી હતી. અને આજે ધૂણી દખાવીને રાજચંદ્રજીના વિચારોને લઈને ધરમપુરમાં મોટો યજ્ઞ ચાલી રહ્યો છે. જન કલ્યાણનો યજ્ઞ, જન સેવાનો યજ્ઞ, આદિવાસી ગરીબોના કલ્યાણનો યજ્ઞ ચાલી રહ્યો છે. તેનું હોસ્પિટલ મારે રૂબરૂ આવું તો પણ આવી નહોતો શક્યો. મેં વીસીથી ઉદ્ઘાટન કર્યું હતું, પણ જ્યારે ફરી પણ મોકો મળશે તો હું જવાનો તો છું જ. કારણ કે મને અમારા બધા કાર્યકર્તાઓ વખાણ કર્યા કે એટલું સરસ બન્યું છે. હું જરૂર આવીશ, કારણ કે મારા આદિવાસી ભાઈઓની સેવા માટે કોઈ પણ કામ થાય એ મને સૌથી વધારે ગમે. ભાઈઓ બહેનો, રાષ્ટ્રના વિકાસ માટે જ ગુજરાતનો વિકાસ, એ ભાવના લઈને આપણે કામ કરતા રહ્યા છીએ. અને આ વિચારને લઈને કામ કરતા કરતા આપણા આશીર્વાદથી જે કાંઈ શીખ્યો, અને પછી તમે આદેશ કર્યો કે હવે તમે દિલ્હી જાઓ, તો દિલ્હી જઈને પણ તમારી પાસેથી જે શીખ્યો છું, જે સમજ્યો છું, એને દેશ માટે ઉપયોગમાં આવવા માટે કામ કરી રહ્યો છું. નિરંતર સશક્ત કરી રહ્યો છું. ભાઈઓ બહેનો, મારા માટે ખુશીની વાત છે કે મારા ગયા પછી ગુજરાતની અંદર ભૂપેન્દ્રભાઈ, સી.આર. પાટીલ, અનેક એવા ગણમાન્ય નેતાઓ મળ્યા. એ આ મંચ પર આપ જોઈ શકો છો. એમણે કામને આગળ ધપાવ્યું. ગુજરાતની વિકાસ યાત્રાને માટે પૂરી જહેમતથી કામ કરી રહ્યા છે. ભાઈઓ બહેનો, ગુજરાતના વ્યાપારી, કારોબારી, કર્મચારી, કિસાન, અમારા માછીમાર ભાઈ બહેનો, અમારા આદિવાસી ભાઈ બહેનો, બધા જ લોકોએ નિરંતર મહેનત કરી છે. એના કારણે ગુજરાત બન્યું છે. આપણે હાથ લાંબા કરીને ઉભા રહેલા લોકો નથી. જ્યાં જરૂર પડી ત્યાં હાથ લાંબો કરીને મદદ કરી છે, મહેનત કરી છે, અને એના કારણે ગુજરાત બન્યું છે. ભાઈ, આજે ગુજરાતે વિકાસના જેટલા માપદંડ હોય એ બધા માપદંડમાં એની પોતાની એક ભૂમિકા ઉભી કરી, પોતાનું સ્થાન ઉભું કર્યું છે. 2 દાયકા પહેલા યાદ કરો ભાઈઓ, કેવી આપણી નિરાશાનું વાતાવરણ હતું. અસ્થિરતામાંથી ઉભા થયેલા લોકો હતા આપણે. એમાંય ભૂકંપ આવ્યો. લોકો એમ માનતા હતા કે ભાઈઓ બહેનો, આ ભૂકંપ પછી આ ગુજરાત તો મોતની ચાદર ઓઢીને સૂતું છે. આ ગુજરાત ક્યારે ઊભું નહીં થાય. એવા દિવસો હતા. વાર તહેવારે હુલ્લડો થાય, વાર તહેવારે હુલ્લડો થાય. નિર્દોષ લોકોને મોતને ઘાટ ઉતારવામાં આવે, શાંતિ ઢોળી રાખવામાં આવે, ધંધા રોજગાર 2-2 મહિના માટે પાછા ખોરવાઈ જાય. એવા દિવસો હતા.
એ બધા પડકારોને આપણે ઝીલ્યા અને બધામાંથી રસ્તો કાઢીને આપણે ગુજરાતીઓએ ભેગા થઈને આ ગુજરાતને આજે પહોંચાડ્યું છે. આજે ગુજરાતીઓ દુનિયામાં પોતાનું નામ રોશન કર્યું છે. આજે ગુજરાતના લોકો, ગુજરાતના વિદ્યાર્થીઓ, મારા ગુજરાતના આદિવાસી ભાઈ બહેનો, અહીંના ઉદ્યમીઓ ચારે તરફ છાયેલા છે. અને એટલે જ પ્રત્યેક ગુજરાતી, ચાહે મારો આદિવાસી હોય, ચારો મારો માછીમારી હોય, ચારે શહેરમાં રહેતો હોય કે ગામડામાં રહેતો હોય, આત્મવિશ્વાસથી ભરેલો છે. અને એટલા જ માટે પ્રત્યેક ગુજરાતી બોલે છે, અંતર્મનનો અવાજ બોલે છે. પ્રત્યેક ગુજરાતના હૈયામાંથી નાદ નીકળે છે. કયો નાદ નીકળે છે? કયો નાદ નીકળે છે? ભાઈઓ બહેનો, અંદર મનમાંથી નીકળે છે અવાજ. એ હું કહું છું, એ નીકળે છે, આ ગુજરાત મેં બનાવ્યું છે. હું કહીશ આ ગુજરાત, તમે બધા હાથ આમ કરીને બોલજો, મેં બનાવ્યું છે. આ ગુજરાત, આ ગુજરાત, આ ગુજરાત, और जोर से आ गुजरात, आ गुजरात, आ गुजरात. प्रत्येक ગુજરાતીએ ગુજરાત બનાવ્યું છે. પ્રત્યેક ગુજરાતીએ ખૂબ મહેનત કરીને લોહી પસીનો એક કરીને ગુજરાત બનાવ્યું છે ભાઈઓ. એટલે આજે પૂરી દુનિયામાં અમારો એક જ સંદેશો છે, અને સંદેશો છે આ ગુજરાત, આ ગુજરાત, આ ગુજરાત. આજે મને યાદ છે 20-25 વર્ષ પહેલા અમારી દીકરીઓ નિશાળનું નામ નહીં એમના માટે, અને જાય તો એકડું બગડું પાંચડા સુધી પહોંચીને છોડી દે. એ દિવસોમાં આપણા ગુજરાતમાં 13, 14, 15 જૂનના દિવસો, ધૂમ ધકતો તાપ હોય, વીજળીના વલખા હોય, અને એવા દિવસોમાં હું કન્યા કેળવણી રથ લઈને ગામડે ગામડે જતો હતો અને ભિક્ષા માંગતી હતી અમારી આખી ટીમ. અમારા બધા મંત્રીઓ ભિક્ષામાં અમે કહેતા હતા કે તમારી બેટી ભણાવવાનું મને તમે ભિક્ષામાં વચન આપો, અને ગુજરાતના આદિવાસી વિસ્તારમાં દીકરીઓ ભણાવવાનું, અન્ય વિસ્તારોમાં દીકરીઓને ભણાવવાનું બીડું ઉઠાવ્યું. અને આજે મારી એ દીકરીઓ આજે ગુજરાતનું નામ રોશન કરી રહી છે. આપ તમને યાદ હશે, ઉમરગામથી અંબાજી આખા અમારા જનજાતિ પટ્ટામાં વિજ્ઞાન પ્રવાહની નિશાન નહોતી ભાઈ, વિજ્ઞાન પ્રવાહની નિશાન. આજે અનેક વિજ્ઞાનની કોલેજો, પ્રોફેશનલ શિક્ષાની કોલેજો, આઈટીઆઈ, ગોવિંદ ગુરુ અને ભગવાન બિરસા મુંડાની યુનિવર્સિટી, આ બધું મારા આદિવાસી પટ્ટામાં. હવે હોસ્પિટલો, એક જમાનો હતો આપણે ડોક્ટર માટે વલખા મારતા હતા. આજે આદિવાસી વિસ્તારોમાં હોસ્પિટલો ને મેડિકલ કોલેજો, 5 મેડિકલ કોલેજો આદિવાસી પટ્ટામાં ભાઈઓ. અને કંઈક થોડા મહિના પહેલા જ અહીંયા મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ લોકાર્પણ કરવાનું, પશુ ચિકિત્સાલયની પણ ચિંતા, એનો શિલાન્યાસ કરવાનો અવસર આપે મને આપ્યો હતો. આદિવાસી ક્ષેત્રોમાં આટલો મોટો બદલાવ. અને ભાઈઓ બહેનો, એટલા જ માટે આજે પરિવર્તન આવ્યું છે. આજે આત્મવિશ્વાસ ઉભો થયો છે. આ પ્રગતિના નવા સોપાન સર થઈ રહ્યા છે. એટલા માટે મારા આદિવાસી ભાઈઓ બહેનો, મારા આદિવાસી ભાઈઓ બહેનો પૂરી તાકાતથી બોલી રહ્યા છે, આ ગુજરાત, આ ગુજરાત. જરા બે હાથ ઉપર કરીને મને અવાજ જોઈએ, આ ગુજરાત, આ ગુજરાત. ભાઈઓ બહેનો, આપ યાદ કરો,
વીજળી પાણીની સ્થિતિ હતી. અરે હાજે બાળું કરતી વખતે વીજળી નહોતી આવતી ભાઈઓ. લોકો કહેતા હતા 6 વાગે પહેલા જમી લો નહીં તો અંધારું થઈ જશે. આજે ગુજરાતમાં 24 કલાક ઘરમાં વીજળી. આ કામ આપણે કરી શક્યા એના કારણે મારા આદિવાસી દીકરા દીકરીઓ રાત્રે ભણી શકવા માંડ્યા ભાઈઓ. આપણા કપરાણામાં વરસાદ તો પડે પાણી રડી જાય. અમારા ધરમપુરમાં વરસાદ પડે પાણી રડી જાય, સમુદ્ર ભેગું થઈ જાય. અને અહીંયા પાણી માટે વલખા મારવા પડે. માર્ચ એપ્રિલ મે મહિનો આવે એટલે પીવાનું પાણી ના મળે એવી દશા થઈ જાય. આ દુઃખ અમને સમજણ પડે ભાઈઓ. અને એટલે અમે આ બધા ક્ષેત્રોમાં પાણીની વ્યવસ્થા, નદીઓ, અને પાછી આપણી તો નદીઓ નીચે અને વસ્તી ઉપર, અને એટલા માટે અમે આના વિકાસ કરીને પાણી પહોંચાડવા માટે અભિયાન નક્કી. પહેલા તો એક ટાંકી બનાવે ને સાહેબ તો મહિના સુધી ઢોલ વગાડે. બોલો, ટાંકી બનાવે તો ઢોલ વગાડતા, હેન્ડપંપ લગાવે તો ગામ પેડા વેચે એવી દશા હતી. આજે એસ્ટોલ જેવી યોજનાઓ એના કારણે 200 મંજિલા જેટલું પાણી ઉપર ચડાવીને આ મારા આદિવાસી ગામોમાં પાણી પહોંચાડવાનું કામ કરી રહ્યા છે. મને કહેવામાં આવ્યું છે કે ગુજરાત ગ્રામીણ પરિવારોને હવે 100% પાઇપથી ઘરમાં નળ ચાલુ કરે પાણી આવે એની વ્યવસ્થા થઈ છે. મારી ગુજરાતની માતાઓ બહેનોના આશીર્વાદ આજ મારી તાકાત છે. અને બહેનોને ઘરમાં પાણીની વ્યવસ્થા થાય ને એટલે બહેનો એક જ અવાજે બોલે, બહેનોનો એક જ સ્વર હોય. હાથ ઊંચા કરીને મારી બહેનો બોલે, ભાઈઓ બોલે, આ ગુજરાત, આ ગુજરાત, આ ગુજરાત. માં નર્મદાના પાણી જ્યાં સૂકો ભડ વિસ્તાર હતો, જે દક્ષિણ ગુજરાતમાં પાણી છે ને, ઉત્તર ગુજરાત ને કચ્છ કાઠિયાવાડ તો પાણી જોયું નહોતું. આ માં નર્મદાએ જઈને એમના લીલા દાડા લઈ આવ્યા ભાઈઓ. અને ગુજરાતવાસીઓએ નર્મદા માટે લડાઈ લડી. અને મારા માટે તો ખુશીની વાત એ છે, તાપીના કિનારે હોય, પાણી ભરેલું હોય, પણ નર્મદા માટે લડાઈ લડતો. કારણ ગુજરાત વાળાને લાગતું હતું ભલે મને તાપી પાસે પાણી મળતું હોય, મને ઉકાઈ ડેમ પાસેથી પાણી મળતું હોય, મને દમણગંગાથી પાણી મળતું હોય, પણ મારું કચ્છ છે, મારું કાઠિયાવાડ છે, મારું ઉત્તર ગુજરાત છે, એને નર્મદાનું પાણી મળવું જોઈએ. એની લડાઈ દક્ષિણ ગુજરાતનો મારો આદિવાસી લડતો હતો ભાઈ. જલ સંરક્ષણ હોય, ટપક સિંચાઈ હોય, સૂક્ષ્મ સિંચાઈ હોય, ગુજરાતે ના કિસાનોએ નેતૃત્વ લીધું. અને અમારા ખેડૂત ભાઈઓએ જે પરિવર્તન કર્યું, મારા દાહોદ જિલ્લાના આદિવાસીઓ ખેતરના કે ફૂલવાડી કે, અને કૃષિ ક્ષેત્રમાં પણ અહીંયા અમારા ત્યાં વાડી યોજના વલસાડ જિલ્લામાં એને એટલી બધી સફળતા મળી કે જ્યાં મકાઈ અને બાજરો પકવતા હતા ત્યાં કેટલાક વિસ્તારોમાં કાજુ પકવતા થઈ ગયા ભાઈઓ. અને આ મારું તો વલસાડ મેંગો કેપિટલ, મેંગો કેપિટલ. હું કહીથી હું ચીકુ લઈ જાઉં ને દિલ્હીમાં કોઈને આપું તો આમ ચીકુ જોઈ જ રહે. પહેલાં તો આવડા મોટા ચીકુ હું કહું મારા વલસાડ જિલ્લાના છે ભાઈ. હા ભાઈઓ, આજે શેરડી, અમરૂદ, લીંબુ, પપૈયું, કાજુ, આ બધી ખેતી આપણી બાજુ થવા માંડી. ભાઈઓ બહેનો, જે જમીનમાં આપણને તકલીફ પડતી હતી, પાણીનો ભાવ હતો, વ્યવસ્થાઓ નહોતી, ત્યાં આજે અમારો ખેડૂત. અને એટલે જ આ ખેતીમાં જે પરિવર્તન આવ્યું છે, ગુજરાતના ખેડૂતોના જીવનમાં લીલોતરી આવી છે, એના કારણે મારો ખેડૂત બોલે છે, અમારા ખેડૂતનું હૈયું બોલે છે, અમારો ખેડૂત બે હાથ ઉપર કરીને બોલે છે, આ ગુજરાત, આ ગુજરાત, આ ગુજરાત મેં બનાવ્યું છે. આ મારો ખેડૂત બોલે છે ભાઈઓ. ગુજરાતમાં આવડી મોટો આપણો સમુદ્ર તટ, હિન્દુસ્તાનમાં સૌથી વધારે સમુદ્ર તટવાળું રાજ્ય આપણું ગુજરાત. પરંતુ ત્યાં ગામડા ખાલી થાય લોકોને, આપણે એને જીવતું કરી નાખ્યું. જાત જાતના બંદરો બનાયા, મછવારા માટે, અમારા માછીમારો માટે, એમના માટે વ્યવસ્થા ઊભી કરી. અને એના કારણે પોર્ટ લેડ ડેવલપમેન્ટ, બંદર આધારિત વિકાસ, બંદરના નેતૃત્વમાં સાર્વત્રિક વિકાસ, એને આપણે ઉપાડ્યો. બંદરો સાથે કનેક્ટિવિટીની ચિંતા કરી. સીબેડ ટુરિઝમ આપણે શરૂ કર્યું.
માછીમારીના કારોબારમાં જબરદસ્ત વૃદ્ધિ થઈ. આપણા ગુજરાતના દરિયા કિનારાથી માછીમાં પકડીને દુનિયાના દેશોમાં જવા માંડી. ભાઈઓ, આજે ગુજરાતના અમારા બંદરો માલની બાબતમાં આખા દેશમાં નેતૃત્વ કરી રહ્યા છે. ધમધમી રહ્યા છે આપણા બંદરો. એના કારણે લોકોને રોજી મળી છે. નવા નવા ફિશિંગ હાર્બર આપણે બનાવી રહ્યા છીએ. એના કારણે મારા માછીમારની જિંદગી આસાન થઈ રહી છે. ભાઈઓ બહેનો, વલસાડમાં તો સી ફૂડ પાર્ક, એના કારણે આપણે નિકાસ વધારવામાં એની મદદ કરી છે. આના કારણે રોજગાર ઉભા થયા છે. અને અમારું વલસાડ તો, અમારું સુરતનો કિનારો, અમારો નવસારીનો પટ્ટો, એણે તો કેટલા બધા પ્રયોગો નવા નવા કર્યા છે. મોતી પકાવવા સુધીના કામો અમારા માછીમાર ભાઈઓ કરતા થઈ ગયા. ભાઈઓ, અને એ મોતીઓની ચર્ચા થવા માંડી. ભાઈઓ, અમે લોથલ હજારો વર્ષ જૂનું ભૂલાવી દીધું હતું. અમારા દરિયા કિનારાની તાકાત હતી. એ લોથલને ફરી ઊભું કરવા માટેની આપણે પરોજણ આદરી છે. અને મોટા પાયા પર ટુરિઝમને આકર્ષણ કરે એવું મોટું કામ આપણે ઊભું કરવાના છીએ. ભાઈઓ બહેનો, આ મારા માછીમારોની જિંદગીમાં જે બદલાવ આવ્યો છે, આ મારા માછીમારોમાં જે આત્મવિશ્વાસ આવ્યો છે, આ મારા માછીમારોનો ઝંડો દુનિયામાં ફરકવા માંડ્યો છે ને, એટલે મારો આદિવાસી ભાઈ બોલે છે, મારો માછીમાર ભાઈ બોલે છે, મારો ખેડૂત બોલે છે, મારી બહેનો બોલે છે. અને મારો માછીમારી ભાઈ હાથ ઉપર ઊંચા કરીને બોલે છે. મારો માછીમાર ભાઈનો અવાજ છે આ ગુજરાત, આ ગુજરાત. ભાઈઓ બહેનો, અહીંયા દૂધ સંજીવની યોજના 8 લાખ બાળકોને દૂધ પહોંચાડવાનું કામ આ મારા વલસાડ જિલ્લાએ કરી બતાવ્યું. એમાં 80,000 બાળકો, એમને દૂધ અહીંયા મળતું હતું. ભાઈઓ, રેગ્યુલરલી દૂધ મળે અને મારા બાળકો કુપોષણથી મુક્ત થાય. મારા ગુજરાતનું બાળક મજબૂતીથી ઊભું થાય તો મારું ગુજરાત આવતીકાલે ઊભું થાય. હમણાં વાત કરી અમારા ભૂપેન્દ્રભાઈએ, વનબંધુ યોજના દ્વારા આરોગ્યની ચિંતા ડબલ એન્જિનની સરકાર લગાતાર કરી રહી. ગરીબોના આરોગ્ય માટે કવચ આપવા માટે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત 5 લાખ રૂપિયા સુધી બીમારી આવે તો તમારે 1 રૂપિયો ખર્ચવો ના પડે. આ તમારો દીકરો દિલ્હીમાં બેઠો છે, એ તમારી ચિંતા કરશે. ભાઈ, એના માટે અમે કામ કરીએ છીએ. અમારી મુખ્યમંત્રીની યોજના અને એના કારણે મારી માતૃશક્તિનો લાભ. ભાઈઓ બહેનો, પોષણ સુધા યોજના હોય, ગર્ભવતી માતાઓ બહેનોને પોષણ ક્યારે આપવાના 6,000 રૂપિયા આપવાની વાત હોય, અમે આ સતત કામ કરતા રહ્યા. અમારા યુવા મિત્રો હોય, 20-25 વર્ષમાં કદાચ તમને કલ્પના નહીં હોય કે જે મહેનત અમારા મા બાપે કરી છે, અમારી દરેક વાતને ખભે ઉપાડીને કરી છે, એના કારણે આજે આપણું ગુજરાત આટલે આગળ ગયું છે. હવે સમય તમારો છે મારા જોવાનિયાઓ, જે પહેલી વાર મત આપતા જવાના છે ને, આ આવનારા 25 વર્ષ તમારા છે. જ્યારે દેશ આઝાદીના 100 વર્ષ મનાવશે ને, ત્યારે નેતૃત્વ તમારા હાથમાં હશે. ભાઈઓ, અને એના માટે મારો યુવાન ગુજરાત બનાવવાનો સંકલ્પ લઈને આગળ વધે. એ દિશામાં આપણે આગળ વધી રહ્યા છે. ભાઈઓ બહેનો, ગુજરાત પ્રગતિની રાહ પર ચાલી રહે. ગુજરાતના લોકો દુનિયાની અંદર નામ કમાવતા જાય અને એક તાકાત સાથે ઊભા થાય, એના માટે આપણે કામ કરી રહ્યા છીએ. ભાઈઓ બહેનો, ગુજરાતને નફરત ફેલાવનારા લોકો, એમને ગુજરાત ક્યારેય સ્વીકાર કરતું નથી. જેમણે ગુજરાતને બદનામ કરવાની કોશિશ કરી છે, જેમણે ગુજરાતને નીચું દેખાડવાની પ્રયાસ કર્યો છે, આ ગુજરાતની જનતા એમને વાળી ચોળીને સાફ કરી નાખ્યા છે. આ ચૂંટણીમાં પણ એ લોકોની એવી જ દશા થવાની છે. ભાઈઓ બહેનો, વર્ષોથી ગુજરાતના વિરુદ્ધમાં કામ કરનારી ટોળકી, ખાસ મારે ગુજરાતને બદનામ કરવાના રસ્તાઓ શોધનારી ટોળકી, એને ગુજરાત બરાબર પાળખી ગઈ છે. અને ગુજરાત આ 2 દાયકા થઈ ગયા, એની વાતમાં ક્યારેય આવતી નથી. અને એટલે જ એમને તકલીફ થઈ રહી છે. તો આટલું બધું અમે કરીએ છીએ, આટલા જૂઠાણા ફેલાવીએ છીએ, આટલો અપપ્રચાર કરીએ છીએ, આટલા આરોપો કરીએ છીએ, ગુજરાતની જનતાને કેમ ફરક નથી પડતો? ફરક એટલા માટે નથી પડતો કારણ કે આ ગુજરાતની જનતાએ ગુજરાત બનાવ્યું છે. આ મારા ગુજરાતના નાગરિકોએ ગુજરાત બનાવ્યું છે. રાત દિવસ મહેનત કરીને ગુજરાત બનાવ્યું છે. એ ગુજરાતને ઊની આંચ આવે એ મારા ગુજરાતીઓને મંજૂર નથી, એ મારા આદિવાસી ભાઈઓને મંજૂર નથી, એ મારા આદિવાસી જુવાનિયાઓને મંજૂર નથી, એ મારી આદિવાસી દીકરીઓને મંજૂર નથી. ભાઈઓ બહેનો, અને આ કામ
આજે મારો આદિવાસી ભાઈ બહેનોના નેતૃત્વમાં ગુજરાત પ્રગતિ કરે અને આવનારા દિવસોમાં ચૂંટણી મતદાનની તારીખ નક્કી છે. એ વખતે કમળને યાદ રાખીએ. કમળ જ આપણું ઉમેદવાર, કમળે જ ગુજરાતને સમૃદ્ધિ લાવવામાં મદદ કરી છે. આ કમળની તાકાત છે, એને લઈને આપણે બધા આગળ વધીએ, ખૂબ મહેનત કરીએ. ગુજરાતને પ્રગતિની ઊંચાઈઓ પર લઈ જવી છે. આટલી મોટી સંખ્યામાં આવીને આપે આશીર્વાદ આપ્યા એ બદલ હું આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. ધન્યવાદ ભાઈઓ. મિત્રો, એ સૌથી વધુ ઉચ્ચ તબક્કો છે મિલનનો. કહેવાનું ઘણું હોય ને કશું યાદ ના આવે. મિત્રો, પોતાના માટે જોવાયેલ સપનાને ડિઝાયર કહેવાય છે, પરંતુ સમૂહ માટે જોવાયેલા સપનાને વિઝન કહેવાય